वडोदरा शहેરની સાત ગુજરાતી શાળાને પૂરતા વિદ્યાર્થીઓ ન મળતા હોવાને કારણે તાળા મારવાની નોબત આવી છે। શાળા સંચાલકો દ્વારા ડીઓ કચેરીને દરખાસ્ત કરવામાં આવી છે। જે મામલે હાલ ડીઓ કચેરી ખાતે હિયરિંગ ચાલી રહ્યું છે। કેટલીક પ્રાથમિક શાળા દ્વારા આગામી મહિનાના અંતમાં શાળા બંધ કરવાનો નિર્ણય કરી શાળાના નોટિસ બોર્ડ પર આ નોટિસ પણ મૂકી દેવામાં આવે છે। जो के अत्यारे अंग्रेजी मध्यम नो क्रेज वधारे छे, छोकराओं ने गुजराती मध्यम में मुकवामां आवता नथी। ए साथे साथे आरटी में जे विद्यार्थियों ने पहला धोरण में एडमिशन आपवामां आवे छे, जेने कारणे लोको सारी सारी स्कूलों पसंद करे छे, नानी स्कूलों पसंद करता नथी। अने सरकार द्वारा जे एवुं होय छे के जे आगला वर्ष में जे संख्या होय एना 25% प्रमाण आपवामां आवे छे। एटले एना समझो के अमारी त्यां अगर 15 संख्या होय तो 15 संख्याना 25% एटले केटला थाय, 3 के 4 छोकराओ आवे। तो आ रीते अमने संख्या ज ना मळती होय तो पहला धोरणमां अमे हालमां अत्यारे 12 छोकराओ छे, बस एमां आरटीना 3 छोकरा, तो टोटल 12। तो हूँ एवा संजोगोमां अमे શિક્ષકોનો પગાર કેવી રીતે કરી શકે, શાળાનો ખર્ચ કેવી રીતે નિભાવી શકે। આજે 43 વર્ષનો અનુભવ મારો અહીંયાનો, અહીંયા મેં કામ કર્યું છે એટલે મને ખરેખર ખૂબ દુઃખ થાય છે, પણ છૂટકો જ નથી કે બાળકોને બેસાડીએ ક્યાં। અત્યારે જ અમે આ વર્ષ પૂરું કર્યું છે, અમારું મન જાણે છે। પેલા જે બિલ્ડિંગમાં બેસતા હતા એ અમે તમને બતાવીએ છીએ, ડીઓમાં પણ અમે આ જ કારણથી બંધ કરવાને જણાવ્યું છે, અને ખરેખર અમને બંધ કરવા ખૂબ જ દુઃખ અનુભવીએ છીએ, પણ છૂટકો નથી ને, અમારે બંધ કરવું પડે એમ છે, એટલે બંધ। અમને કોઈ જાણ નથી કરી, તો અમારી માંગણી એક જ છે કે જે સ્કૂલનું સંચાલન છે અને સંચાલક જે પણ છે તેને અમારી વિનંતી છે કે અમારા જે વિદ્યાર્થીઓ છે, અમારી બાળકો છે, અમારા બાળકોને તાત્કાલિક બીજી સ્કૂલની અંદર એડમિશન કરી આપે તેવી અમારી વિનંતી છે। હું 6 વર્ષથી જીવન ભારતી સ્કૂલમાં ભણું છું, હવે જીવન ભારતી સ્કૂલ બંધ થાય છે તો મને દુઃખ જ વધારે દુઃખ થાય છે। તો હવે અમને બીજી સ્કૂલમાં એડમિશન લેવા ગયા પણ એડમિશન મળતું નથી, તો અમે હવે શું કરીએ।